नमस्ते बाळ मित्रों, मजा में ने अगाउना वीडियो में तमे पर्यावरणनो पाठ एक समझी गया। रोज निशाळे जईए आ पाठ तमे सिहारना मैडम पासेथी पहेला समझी गया। आजना वीडियो में आपणे पाठ स्वामा लखवानो छे। आजना वीडियो में आपणे रोज निशाळे जईए पाठ एक स्वामा लखीशुं। तो बधा ज बाळको पोतानी स्वा खोली तेमां पेज नंबर 3 खोलशे। हुं अहींयाथी प्रश्न बोलीश, तमारे ते प्रश्न सांभळी तेना जवाब विचारवाना छे। पाठ एक रोज निशाळे जईए तेमां प्रश्न पहेलो, नीचेना दरेक प्रश्नना जवाब माटे आपेला विकल्पमांथी योग्ય विकल्प पसंद करीने लखो। नीचेना दरेक प्रश्नना जवाब माटे आपेला विकल्पमांथी योग्ય विकल्प पसंद करीने लखो। तो आ प्रश्नमां 13 प्रश्न आपेला छे। प्रश्न 1 માં 13 प्रश्न छे। आ बधा ज प्रश्ननी नीचे 4 ऑप्शन आपेला छे, ए बी सी अने डी। चार ऑप्शन वाँची तमारे जे साचो लागतो होय ऑप्शन होय ते सामेना बुक्स में लखवानो। एटले के पाठ एक में प्रश्न पहेलो आपणे जोईए। तो पहेलो प्रश्न छे, पहेलो विकल्प, पुल बनावा माटे नीचेनामांथी कई सामग्री वपराती नथी। एना चार ऑप्शन होय तो एमांथी पहेलो ऑप्शन जोईए ए, तो रेती। तो ए ऑप्शन जवाब आवतो होय तो सामेना बुक्स में तमारे ए लखवानो। बीजो ऑप्शन छे बी, कापड़। जो प्रश्न एकनो जवाब कापड़ आवतो होय, ऑप्शन बी होय, तो सामेना बॉक्स में तमारे बी लखवानो। जो ऑप्शन सी छे साचो जवाब होय तो सामेना बॉक्स में सी लखवानो, अने ऑप्शन डी साचो जवाब होय तो सामेना बॉक्स में डी लखवानो। आ रीते ए बी सी के डी माथी जे विकल्प साचो होय ते सामेना बॉक्स में जवाब में लखवानो। आ 13 प्रश्नना जवाब एवी रीते लखवाना छे। हूँ अहींथी एक प्रश्न बोली अने तमने थोड़ोक समय आपीश विचारवा माटे। तमे पाठ समझी गया एटले तमे नक्की करी सको कि चार ऑप्शनमांथी साचो जवाब क्यों छे। तमारे ते विचारी अने साचो जवाब ए बी सी के डीमांथी जे साचो होय ते सामेना बॉक्समां लखवानो। हवे पहेलो प्रश्न जोईए, पुल बनावा माटે નીચેનામાંથી કઈ સામગ્રી વપરાતી નથી। पुल बनावा माटे नीचेनामांथी कई सामग्री वपराती नथी, ए रेती, बी कापड़, सी कपची, डी सीमेंट। ए रेती, बी कापड़, सी कपची अने डी सीमेंट। હવે પ્રશ્ન એકનો જવાબ તમે લખ્યો હોય તો હવે હું તમને સાચો જવાબ કહું। પુલ બનાવવા માટે નીચેનામાંથી કઈ સામગ્રી વપરાતી નથી, તો રેતી, કાપડ, કપચી અને સિમેન્ટ। તેમાંથી સાચો જવાબ છે બી, કાપડ। પુલ બનાવવા માટે રેતીનો પણ ઉપયોગ થાય, કપચીનો પણ થાય, સિમેન્ટનો પણ થાય। આ ઉપરાંત લોખંડના સળિયા, લાકડું આ બધાનો ઉપયોગ થાય, પરંતુ કાપડનો ઉપયોગ પુલ બનાવવા માટે થાય નહીં। એટલે પહેલા પ્રશ્નનો જવાબ છે બી, કાપડ। હવે પ્રશ્ન બીજો, નીચેનામાંથી કયો પુલ વધારે મજબૂત હોય છે। બીજો, નીચેનામાંથી કયો પુલ વધારે મજબૂત હોય છે, એ સિમેન્ટ લોખંડનો, બી દોરડાનો, સી લાકડાનો, ડી એ અને બી બંને। એ સિમેન્ટ લોખંડનો, બી દોરડાનો, સી લાકડાનો, ડી એ અને બી બંને। આ પ્રશ્નનો જવાબ આવશે એ સિમેન્ટ અને લોખંડનો। કયો પુલ સૌથી વધારે મજબૂત હોય, તો દોરડાનો છે એટલે બધો મજબૂત ન હોય, લાકડાનો પણ ન હોય, પરંતુ સિમેન્ટ અને લોખંડનો પુલ છે એ સૌથી મજબૂત હોય।
હવે પ્રશ્ન 3 નીચેનામાંથી ક્યાંના બાળકો આજે પણ શાળાએ જવા માટે હોળીનો ઉપયોગ કરે છે? નીચેનામાંથી ક્યાંના બાળકો આજે પણ શાળાએ જવા માટે હોળીનો ઉપયોગ કરે છે? એ સોમનાથ, બી બાવળા, સી બેટ દ્વારકા, ડી ધોળકા. એ સોમનાથ, બી બાવળા, સી બેટ દ્વારકા અને ડી ધોળકા. પ્રશ્ન 3 જવાબ આવશે સી બેટ દ્વારકા. નીચેનામાંથી ક્યાંના બાળકો શાળાએ જવા માટે હોળીનો ઉપયોગ કરે? તો સોમનાથ, બાવળા કે ધોળકામાં નહીં, પરંતુ બેટ દ્વારકામાં બાળકો શાળાએ જવા માટે હોળીનો ઉપયોગ કરે છે. ત્યાં હોળીમાંથી પસાર થઈ, પાણીમાંથી પસાર થઈ અને સામે શાળા આવેલી હોય ગામમાં, તો ત્યાં હોળીનો ઉપયોગ થાય છે. હવે પ્રશ્ન 4, બેટ દ્વારકા ક્યાં આવેલું છે? એ નદી કિનારે, બી દરિયા કિનારે, સી દરિયાની વચ્ચે, ડી તળાવ કિનારે. એ નદી કિનારે, બી દરિયા કિનારે, સી દરિયાની વચ્ચે કે ડી તળાવ કિનારે. પ્રશ્ન 4 જવાબ આવશે દરિયાની વચ્ચે. બેટ દ્વારકા ક્યાં આવેલું છે? તો સી દરિયાની વચ્ચે. હવે પ્રશ્ન 5, રણ પ્રદેશમાં નીચેનામાંથી ક્યુ વાહન વધુ ઉપયોગી છે? રણ પ્રદેશમાં નીચેનામાંથી ક્યુ વાહન વધુ ઉપયોગી છે? એ બળદગાડી, બી ઊંટગાડી, સી ઘોડાગાડી, ડી સાયકલ. એ બળદગાડી, બી ઊંટગાડી, સી ઘોડાગાડી અને ડી સાયકલ. પ્રશ્ન 5 જવાબ છે બી ઊંટગાડી. રણ પ્રદેશમાં આપણને ખબર છે રણનું વાહન છે ઊંટ કહેવાય. રણનું વાહન ઊંટ કહેવાય એટલે રણમાં છે ઊંટગાડીનો સૌથી વધારે ઉપયોગ થાય. રણમાં ખૂબ રેતી ગરમ થાય, દિવસે ખૂબ જ તાપમાન વધારે હોય એટલે ખૂબ ગરમ રેતી હોય, ત્યાં બીજા કોઈ પ્રાણી ન ચાલી શકે, પરંતુ ઊંટના પગને તેડીએ એવી ગાદી ફિટ કરેલી હોય કે જે ગરમીમાં પણ એને પગના તળિયાને કાંઈ ન થાય. એટલે રણ પ્રદેશમાં ઉપયોગી ઊંટગાડી સૌથી વધારે ઉપયોગી થાય. પ્રશ્ન 6, બળદગાડામાં મુસાફરી વખતે તડકો કે વરસાદ હોય ત્યારે બાળકો તેનાથી બચવા શેનો ઉપયોગ કરે છે? બળદગાડામાં મુસાફરી વખતે તડકો કે વરસાદ હોય ત્યારે બાળકો તેનાથી બચવા શેનો ઉપયોગ કરે છે? એ છત્રી, બી રેઇનકોટ, સી ઓઢણી કે ડી સ્વેટર. એ છત્રી, બી રેઇનકોટ, સી ઓઢણી કે ડી સ્વેટર. પ્રશ્ન 6 જવાબ આવશે છત્રી. ઓપ્શન એ છત્રી. બળદગાડામાં મુસાફરી કરતી વખતે જ્યારે તડકો કે ખૂબ વરસાદ હોય ત્યારે છત્રીનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 7, સ્કૂલ બસનો રંગ સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે.
સ્કૂલ બસનો રંગ સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે, એ લાલ, બી લીલો, સી પીળો અને ડી સફેદ. એ લાલ, બી લીલો, સી પીળો અને ડી સફેદ. પ્રશ્ન 7નો જવાબ છે સી પીળો. સ્કૂલ બસનો રંગ સામાન્ય રીતે પીળો રંગ હોય છે. પ્રશ્ન 8, ગુજરાતમાં ક્યાંના બાળકો જંગલમાંથી પસાર થઈને શાળાએ જાય છે? ગુજરાતના ક્યાંના બાળકો જંગલમાંથી પસાર થઈ શાળાએ જાય છે? એ ગીર, બી અમદાવાદ, સી બેટ દ્વારકા કે ડી આપેલ તમામ. એ ગીર, બી અમદાવાદ, સી બેટ દ્વારકા કે ડી આપેલ તમામ. પ્રશ્ન 8નો જવાબ છે ઓપ્શન એ ગીર. ગીરમાં જંગલ આવેલું છે એટલે ત્યાંથી બાળકો શાળાએ જવા માટે જંગલમાંથી પસાર થઈ અને શાળાએ જાય છે. પ્રશ્ન 9, નિધિ શા માટે બીજા બાળકોની જેમ બધા કામ કરી શકતી ન હતી? નિધિ શા માટે બીજા બાળકોની જેમ બધા જ કામ કરી શકતી ન હતી? ઓપ્શન એ, તેના હાથ કામ કરી શકતા નથી. બી, તેના પગ કામ કરી શકતા નથી. સી, તેને આંખે દેખાતું નથી. ડી, તેના હાથ અને પગ બંને કામ કરી શકતા નથી. પ્રશ્ન 9નો જવાબ છે બી, તેના પગ કામ કરી શકતા નથી. તે પગે અપંગ હતી એટલે તે બધા બાળકોની જેમ ચાલી પણ ન શકતી અને બીજા બધા કામો કરી પણ નહોતી શકતી. પ્રશ્ન 10, નિધિને શાળાએ કોણ ઉચકીને લઈ જતું હતું? નિધિને શાળાએ કોણ ઉચકીને લઈ જતું હતું? એ નિધિના પપ્પા, બી નિધિના દાદા, સી નિધિના મમ્મી, ડી નિધિના નાની. એ નિધિના પપ્પા, બી નિધિના દાદા, સી નિધિના મમ્મી કે ડી નિધિના નાના. પ્રશ્ન 10નો જવાબ છે સી નિધિના મમ્મી. જ્યારે નિધિ પાસે વ્હીલચેર નહોતી એટલે તે વ્હીલચેરમાં બેસીને શાળાએ નથી જઈ શકતી, ત્યારે તેની માતા તેને ઉચકીને શાળાએ મૂકવા આવતા અને તેડવા આવતા. પ્રશ્ન 11, આપણે ત્યાં ઉડન ખટોલા એટલે કે રોપવે ક્યાં જોવા મળે છે? આપણે ત્યાં ઉડન ખટોલા ક્યાં જોવા મળે છે? એ અંબાજી, બી પાવાગઢ, સી ગિરનાર, ડી એ અને બી બંને. એ અંબાજી, બી પાવાગઢ, સી ગિરનાર, ડી એ અને બી બંને.
પ્રશ્ન 11 નો જવાબ છે ડી એ અને બી બંને. આપણે ત્યાં ઉડન ખટોલાનો ઉપયોગ અંબાજી અને પાવાગઢ કે જ્યાં પર્વતીય વિસ્તાર હોય તેમાં ઉપરથી નીચે આવવા જવા માટે ઉડન ખટોલા એટલે કે રોપવેનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 12 ભારતના કયા રાજ્યમાં ઉડન ખટોલાની મદદથી બાળકો શાળાએ જાય છે? ભારતના કયા રાજ્યમાં ઉડન ખટોલાની મદદથી બાળકો શાળાએ જાય છે? એ અસમ, બી જમ્મુ કાશ્મીર, સી પંજાબ અને ડી ઉત્તર પ્રદેશ. એ અસમ, બી જમ્મુ કાશ્મીર, સી પંજાબ અને ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 12નો જવાબ છે બી જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરમાં બાળકો શાળાએથી આવવા જવા માટે ઉડન ખટોલાનો ઉપયોગ કરે છે. પ્રશ્ન 13 નીચેનામાંથી કયા રાજ્યમાં ખૂબ વરસાદના કારણે ગામ લોકો વાંસના પુલનો ઉપયોગ કરે છે? નીચેનામાંથી કયા રાજ્યમાં ખૂબ વરસાદના કારણે ગામ લોકો વાંસના પુલનો ઉપયોગ કરે છે? એ ગુજરાત, બી પંજાબ, સી અસમ અને ડી રાજસ્થાન. એ ગુજરાત, બી પંજાબ, સી અસમ અને ડી રાજસ્થાન. પ્રશ્ન 13નો જવાબ છે સી અસમ. અસમમાં ખૂબ વરસાદ હોય ત્યાંના કારણે ગામ લોકો વાંસના પુલનો ઉપયોગ કરી અને આવજા કરે છે. હવે પ્રશ્ન 2 યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 2 યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. નીચે 7 ખાલી જગ્યા આપી છે અને સામે 2 ઓપ્શન આપેલા છે. 2માંથી જે જવાબ સાચો હોય તે ખાલી જગ્યામાં લખવાનો છે. પહેલું, રણ પ્રદેશમાં બધે ખાલી જગ્યા જોવા મળે છે, રેતી કે પાણી? રણ પ્રદેશમાં બધે ખાલી જગ્યા જોવા મળે છે, રેતી કે પાણી? પહેલી ખાલી જગ્યામાં આવશે રેતી. રણ પ્રદેશમાં બધે રેતી જોવા મળે છે. બીજું, બળદગાડા ખાલી જગ્યામાં વધુ જોવા મળે છે, જંગલ કે ગામ? બળદગાડા ખાલી જગ્યામાં વધુ જોવા મળે છે, જંગલ કે ગામ? બીજી ખાલી જગ્યામાં આવશે ગામ. ઊંટગાડી તો ખાલી જગ્યા, બળદગાડું તો ગામ. ઊંટગાડી ખાલી જગ્યા, બળદગાડું ગામ. તો બળદગાડું ગામમાં જોવા મળે, તો ઊંટગાડી ક્યાં જોવા મળે, રણ કે જંગલ? ત્રીજી ખાલી જગ્યામાં આવશે રણ. નીતિ ખાલી જગ્યાની મદદથી જાતે શાળાએ આવે છે. નીતિ ખાલી જગ્યાની મદદથી જાતે શાળાએ આવે છે, બસ કે વ્હીલચેર? ચોથી ખાલી જગ્યામાં આવશે વ્હીલચેર. ઉડન ખટોલામાં ટ્રોલીને દોરડા પર ખાલી જગ્યાની મદદથી ખસેડવામાં આવે છે. ઉડન ખટોલામાં ટ્રોલીને દોરડા પર ખાલી જગ્યાની મદદથી ખસેડવામાં આવે છે, ચક્ર કે સ્ક્રૂ? પાંચમી ખાલી જગ્યામાં આવશે ચક્ર. ઉડન ખટોલામાં ટ્રોલીને એક ચક્ર ઉપર હોય અને આ ચક્ર દ્વારા ટ્રોલીને દોરડા ઉપર ખસેડવામાં આવતી હોય. ખાલી જગ્યા 6, પાણીમાં મુસાફરી કરવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. પાણીમાં મુસાફરી કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, હોડી કે સ્કૂટર? છઠ્ઠામાં આવશે હોડી. સાતમી, બળદગાડાને ખાલી જગ્યા પેડા હોય છે, જ્યારે ઊંટગાડીને ખાલી જગ્યા પેડા હોય છે. બળદગાડીને ખાલી જગ્યા પેડા હોય
જ્યારે ઊંટ ગાડીને ખાલી જગ્યા પેડા હોય છે. બળદગાડાને આવશે બે પેડા હોય જ્યારે ઊંટ ગાડીને ચાર પેડા હોય છે. હવે પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વિધાનો પૈકી ખરા વિધાનની સામે સાચું અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરો. નીચે આપેલા વિધાનો પૈકી સાચું એટલે કે ખરું વિધાન હોય તેની સામે સાચાની નિશાની અને ખોટું વિધાન હોય તેની સામે ચોકડીની નિશાની કરો. અમારી શાળામાં બધા બાળકો એક સરખા વાહન પર શાળાએ આવે છે. પહેલામાં આવશે ખોટું. આપણા દેશની દરેક શાળાએ જવું ખૂબ જ સરળ છે. આપણા દેશની દરેક શાળાએ જવું ખૂબ જ સરળ એટલે કે સહેલું છે તો ખોટું. દેશની દરેક શાળાએ જવું ખૂબ સહેલું નથી. અલગ અલગ પ્રકારના વાહનનો ઉપયોગ કરી આપણે જઈ શકીએ. ત્રીજું, નદીની પેલે પાર જવા માટે નદી પરનો પુલ ઉપયોગી છે. નદીની પેલે પાર જવા માટે નદી ઉપરનો પુલ ઉપયોગી છે તો સાચું. ચોથું, પુલને પગથિયા પણ હોય છે. ચોથું, પુલને પગથિયા પણ હોય છે, સાચું. પાંચમું, પુલનો ઉપયોગ રેલવે લાઇન માટે પણ થાય છે. પુલનો ઉપયોગ રેલવે લાઇન માટે થાય છે, સાચું. રણ પ્રદેશમાં રહેતી દિવસે ખૂબ ગરમ થતી નથી. તો આપણે જાણીએ રણ પ્રદેશમાં ખૂબ તાપમાન વધારે હોય ત્યાં રહેતી દિવસે ખૂબ ગરમ થાય. છઠ્ઠામાં આવશે ખોટું. પહેલાંના સમયમાં શાળામાં ભણતી છોકરીઓનું પ્રમાણ ખૂબ ઓછું હતું. પહેલાંના સમયમાં શાળામાં ભણતી છોકરીઓનું પ્રમાણ ખૂબ ઓછું હતું તો સાચું. આઠમું, સાયકલની મદદથી છોકરીઓ દૂરની શાળામાં પણ સરળતાથી જઈ શકે છે. સાયકલની મદદથી છોકરીઓ દૂરની શાળાઓમાં પણ સરળતાથી જઈ શકે છે, આઠમામાં સાચું. નવમું, ડુંગરાળ વિસ્તારના બાળકોને પથરાળ રસ્તાઓ પર ચડતા કે ઉતરતા ખૂબ બીક લાગે છે. ડુંગરાળ વિસ્તારના બાળકોને પથરાળ રસ્તાઓ પર ચડતા કે ઉતરતા ખૂબ જ બીક લાગે છે તો ખોટું. કે જે બાળકો ડુંગરાળ વિસ્તારમાં પહેલેથી રહેતા હોય તે સરળતાથી પથરાળ વિસ્તારમાં ઉપર નીચે ચડી અને ઉતરી શકતા હોય. દસમું, ડુંગરાળ વિસ્તારમાં રહેતા બાળકોને ડુંગરની ટેકરીઓ પર સરળતાથી ઉપર નીચે જઈ શકે છે. ડુંગરાળ વિસ્તારમાં રહેતા બાળકો ડુંગરની ટેકરીઓ પર સરળતાથી ઉપર નીચે જઈ શકે છે, સાચું. અગિયારમું, લદ્દાખ વિસ્તારમાં ઘણા બાળકો ટ્રોલી એટલે કે ઉડન ખટોલાની મદદથી શાળાએ જાય છે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખ એવો વિસ્તાર છે કે જ્યાં શાળાએ આવવા જવા માટે બાળકો ટ્રોલી એટલે કે ઉડન ખટોલાનો ઉપયોગ કરે છે. અગિયારમાં આવશે સાચું. બારમું, વિદ્યાર્થીઓએ નિયમિત રીતે શાળાએ આવવું અને જવું જોઈએ. વિદ્યાર્થીઓએ નિયમિત રીતે શાળાએ જવું જોઈએ તો સાચું. બારમું સાચું. આજના વિડીયોમાં આપણે પ્રશ્ન એક, બે અને ત્રણ જે જોઈ ગયા એ ત્રણે ત્રણ પ્રશ્ન તમારે લખી લેવાના છે. હવે પ્રશ્ન ચાર છે આપણે નેક્સ્ટ એટલે કે આના પછીના વિડીયોમાં જોશું. અસ્તુ.